श्रीनिवेश रमणीय दर्शनं मंदहास रुचिराननाम्बुजं पूजितं सुरनरोत्तमैर्मुदा धर्मनन्दनमहं विचिन्तये। ॐ अवतारिणे श्री स्वामीनारायणाय नमः। ॐ श्री हरिकृष्णाय नमो नमः। ॐ श्री गुरुचरणकमलेभ्यो नमो नमः। बोलो श्री घनश्याम महाराज की जय। हरे कृष्ण महाराज की जय। श्री स्वामीनारायण भगवान की जय। कथा सांभता सर्वे भक्त ने जय श्री स्वामीनारायण। प्रकरण 136 मां भक्त चिंतामणी अंतर्गत परचा प्रकरण में सद्गुरु श्री निष्कुळानंद स्वामी भगवान श्री हरिए जे पोताना अन्य अनन्य आश्रित था तेमनी जेवी रीते रक्षा करी गम्मे तेवी आपत्तिओ आवी पड़ी छतां पण महाराज सदैव एमनी रक्षा करवा माटे उभा ज छे, सदैव तैयार रहे छे, एवी रीतनो भावने व्यक्त करता करता सद्गुरु श्री निष्कुळानंद स्वामीए आ प्रकरणमां वांकानेर गामना जीवराम विप्र जीवराम ब्राह्मणनी वात करे छे। स्वामी के जीवराम भक्त एवा भगवाननो अनन्य भक्त छे के अनाजनो धंधो तो करे छे, व्यापार तो करे छे, छतां पण धंधो करता करता એમના જીવનનું મુખ્ય લક્ષ્ય એ જ સમજે છે કે ભગવાનનું ભજન કરવું, અને ભગવાનના ભજનમાં જ્યારે જીવન વિતાવી રહ્યા છે ત્યારે ભગવાન એ ભક્તને વશ વર્તે છે, અને ભગવાન એની સહાય કરવા માટે ભગવાન પણ સ્વયં હરખાય છે એની સહાય કરવા માટે। એવી રીતના જીવરામ ભક્ત એક દિવસ દરિયામાં નાવમાં બેસીને અનાજ લેવા માટે બીજે ગામ ગયા છે, બીજે દેશ ગયા છે। ત્યાં પાછા અનાજ લઈને જ્યાં પાછા વળે છે ત્યાં રસ્તામાં એમના નૌકામાં ચોર લોકો આવી બેઠા છે, અને ચોર લોકો જે આવી બેઠા ત્યાં જીવરામ ભક્તનો માલ જોઈને ચોરને લોભ ઉપજ્યો છે, અને જીવરામ ભક્તનો સર્વે માલ પોતાનો કરવા માટે ચોરે જીવરામ ભક્તના માથામાં 6-7 વાર છરા માર્યા છે, અને છરા માર્યા એટલું જ નહીં પણ જીવરામ ભક્તના હાથ બાંધી દીધા છે, અને હાથ બાંધીને ભક્તને એ ચોર લોકોએ સમુદ્રમાં નાખી દીધો છે। સમુદ્રમાં આસપાસ કોઈ જીવરામ ભક્તની રક્ષા કરનારો નથી, અને જ્યાં જીવરામ ભક્ત અશરણ શરણ થયા છે ત્યાં મહારાજની શરણાગતિ એમને સ્વીકારી છે અને મહારાજની પ્રાર્થના કરી છે। હવે આગળ મહારાજની પ્રાર્થના કરે છે ને ત્યાં આગળ શું ઘટના બને છે તે નિષ્કુળાનંદ સ્વામી લખે છે। કરે વિનંતી વારમ વાર કરો સ્વામી સહજાનંદ સાર, આવો વહેલા છોડાવીએ તન, બીજી ઈચ્છા નથી હવે મન। જીવરામ ભક્ત જે એવા દુઃખમાં છે કે એમને સમુદ્રમાં ફેંકી દીધા છે, માથામાંથી લોહી ઉપજે છે, લોહી લુહાણ એમનું શરીર થયું છે, અને ખારા સમુદ્રમાં લોહી લુહાણ શરીર નાખ્યું તો એની બળતરા પણ એમને ઘણી થાય છે, છતાં પણ જીવરામ ભક્ત તો મહારાજને એ જ વિનંતી કરે છે કે હે મહારાજ, તમે આ સમયે મને દર્શન આપવા માટે આવો અને મારી રક્ષા કરો એવો હું નથી માંગતો, પરંતુ તમારા દર્શન આપીને મને તૃપ્ત કરો, તમારા દર્શન માત્ર કરીને હું સુખ્યો થઈ જઈશ, અને પ્રભુ તમે વહેલા વહેલા દોડીને આવો અને મારું આ તન છોડાવો, આ તનનો જે ત્રાસ છે હવે મારાથી સહન નથી થતો, મારે કેવળ ને કેવળ તમારી સાથે તમારા ધામમાં આવવું છે। એવી રીતની દીનભાવે થઈને કરગરીને હાથ વિનવણી કરીને ભગવાનને જ્યાં વિનંતી કરે છે ત્યાં ભગવાન શ્રીહરિ ત્યાં સ્વયં પ્રગટ થાય છે। એમ કહ્યું થઈ દીનયતી ત્યારે વારે આવ્યા પ્રાણપતિ, લાવ્યા સુંદર કોટિયો સાથ, છોડ
जोड़िया बंध थकी बेउ हाथ बाय ग्रही ने बेसार्या बेड़ी चाल्या दयाडो दास ने तेड़ी हाली हड़वे हड़वे होड़ी लाव्या पार प्रभुरी तेरूड़ी। ये चोर लोग जीवराम भक्त ना हाथ बांधी दीता हता ने माथा में एवं छरा मार्या हता कि एमना प्राण कोई रीते रही ज न सके, छता पण एमने समुद्र में जीवराम भक्त ने फेंकी दीधो छे ने त्यां रक्षा करनारो कोई नथी। त्यारे जेम पेला हाथीए भगवान ने पोकार्या हता एवी रीते जीवराम भक्ते भगवान ने पोकार्या त्यां भगवान स्वयं त्यां आव्या छे। निष्कुळानंद स्वामी एम लखे छे कि महाराज पोतानी साथे एक नाव लईने आव्या छे ने नाव लाव्या त्यां जीवराम भक्त पानी में ज्यां डूबी रह्यो छे तेनुं कांडू जाल्यु छे, महाराजे तेनुं बावडू जाल्यु छे ने एने पकड़ीने तरत नाव में बेसाड्यो छे ने नाव में बेसाड़ीने स्वयं महाराज एना खेवटिया थईने नावने चलावे छे ने जीवराम भक्त ने सुखेथी किनारे पाछा लावे छे। किनारे ज्यां महाराज जीवराम भक्त ने लाव्या छे त्यां आगळ महाराज एनी पाछी शुं सहाय करे छे। आटली सहाय करीने महाराज पोतानुं कर्तव्य पूर्ण नथी करता, परंतु आगळ पण महाराज कंईक करे छे ते निष्कुळानंद स्वामी लखे छे। भूख प्यासनी वेदना हरी बूढ़ता जड़ मा साय करी हे मयो गारियो निज दास आप्यो पर चो ए अविनाश। महाराज जीवराम भक्त ने बार काढ़ी ने नाव में बेसाड़ी ने किनारे लावे छे, एटलू ज नहीं पण स्वामी तो अहीं एम लखे छे कि जीवराम भक्तनी महाराजे एटली सहाय करी छे, एमनी एटलू एमनू एटलू ध्यान राख्यू छे कि एमनी भूख प्यासनी पीड़ा पण महाराजे हरी छे। उत्तममां उत्तम जो कोई सेवक होय, उत्तममां उत्तम दासत्व जो कोईनामां होय तो श्रीजी महाराजमां ज छे। जेम कोई उत्तम सेवक होय तेने स्वामीने कहेवू नथी पड़तुं कि मारी माटे आवुं करो, स्वामीना केवड़ ने केवड़ इशारा करीने समझी जाय छे। स्वामी एम के जमवानो टाइम थई गयो छे एटलो खाली प्रश्न पूछे त्यां तो ए स्वामी जमवा माटे थाळ लई आवे, अने खरेखर ए कर्तव्य तो सेवकनो होय छे। भगवानना जे भक्त छे आपणे छे, आपणुं कर्तव्य छे कि भगवानी समय समय सेवा करवी, छतां पण भगवान श्रीहरिना हृदय समान बीजा कोईनुं हृदय एटलू कोमळ नथी, एटलू वात्सल्यथी भरेलू नथी, एटलू प्रेमथी भींજાયેલું નથી પોતાના ભક્ત પ્રત્યે કે જેવી મહારાજ સેવા કરે છે એવી સેવા કરવાને કોઈ સમર્થ છે જ નહીં। અને જો મહારાજ જેવી સેવા કરે છે એવી સેવા કરવાને કોઈ સમર્થ હોય તો એનામાં એવા ગુણ દેખાય, છતાં પણ મહારાજનું જીવન એવું કે પોતાના ભક્તની માટે રાત દિવસ એક કરવું પડે છતાં પણ મહારાજ કરી દેતા। જેમ કે અહીંયા જીવરામ ભક્તની મહારાજે રક્ષા તો કરી, તો મહારાજ સ્વતંત્ર છે કોઈ કશું પણ કરવાને સમર્થ છે, તો જીવરામ ભક્તને કિનારે લાવ્યા, કિનારે લાવીને પાછા પોતાની ઘેરે મૂકી ગયા હોત અને પાછા મહારાજ જતા રહેત તો એમાં કોઈ વાંધો જ નહોતો। જીવરામ ભક્તની રક્ષા પણ કરી કહેવાય અને મહારાજે પોતાનું કર્તવ્ય પણ પાડ્યું કહેવાય, છતાં પણ મહારાજ એટલું કરીને જ નથી રોકાતા। અહીંયા નિષ્કુળાનંદ સ્વામી લખે છે કે જીવરામ ભક્ત જે ઘણા સમયથી સમુદ્રમાં પડ્યો હતો, એને માથામાં વાગ્યું હતું, કંઈ ખાધું નહોતું, પીવા માટે પાણી નહોતું, એવી રીતની પીડાયુક્ત જીવરામ ભક્ત હતો, ત્યાં મહારાજ કેવળ એને મૂકીને જતા નથી રહેતા। પરંતુ જેમ મા પોતાના પુત્રને ભૂખ્યો ન જોઈ શકે, જેમ મા પોતાના પુત્રને પ્યાસની પીડાયુક્ત નથી જોઈ શકતી, તેવી જ રીતે મહારાજ પણ પોતાના ભક્તની જે પીડા છે ભૂખ ને પ્યાસની તે મહારાજ અહીંયા હરી છે। એવી રીતે નિષ્કુળાનંદ સ્વામી લખે છે કે પોતાના દાસની મહારાજે રક્ષા કરીને આવી રીતનો પરચો દર્શાવ્યો છે। અને જીવરામ ભક્તની આ બાજુ મહારાજે રક્ષા કરી, છતાં પણ વાંકાનેર ગામમાં શું ઘટના ઘટે છે તે નિષ્કુળાનંદ સ્વામી આગળ વર્ણવે છે। પછી ધીરે ધીરે જીવરામ ચાલ્યો યાવતો તો નિજ ગામ તેથી મોર સંભળાની વાત
तयो जीव राम तन पात एवो सर्वे संबंधि सांभड़ी आव्या जीव राम घेर मड़ी कहे समाचार एवो याव्यो जीव राम तो धाम सधाव्यो। पछी जीवराम भक्त तो महाराज ने विदाय आपीने महाराज ना पग में विनवनी करीने महाराज ने प्रणाम करीने पाछा पोताना घर तरफ प्रयाण करे छे। ने धीरे धीरे जीवराम भक्त चाले छे। त्यां जे एमना संबंधीओ छे गामना वासीओ छे ते सर्वे घणा दिवसथी जीवराम भक्तना दर्शन नथी थया। એમને એમ લાગ્યું કે જીવરામ ભક્તો અત્યાર સુધીમાં પાછા આવી જવા જોઈએ, પરંતુ અત્યાર સુધી પાછા નથી આવ્યા માટે ખરેખર કંઈક ગડબડ લાગે છે। અને ત્યારે એમને જ્યારે એવો વિચાર આવ્યો છે ત્યારે એમના મનમાં એમ થાય છે કે જીવરામ ભક્તે પોતાનો દેહનો ત્યાગ તો નહીં કર્યો હોય ને, છતાં પણ થોડા દિવસ માટે વાટ જોવે છે। અને વાટ જોતાં જોતાં પણ જીવરામ ભક્ત જ્યાં પાછા નથી આવતા ત્યારે સંબંધીઓના મનમાં નિશ્ચય થયો છે કે જીવરામે પોતાનું તન છોડી દીધું છે, જીવરામ ભક્તનું મૃત્યુ થઈ ગયું છે, એ વાત નક્કી છે। એવી રીતની વાત કરતાં કરતાં એ સર્વે ગામના સત્સંગ ગામના જનો છે ગામના જે સંબંધીઓ છે તે સર્વે જીવરામ ભક્તની ઘરે આવ્યા છે। અને જીવરામ ભક્તની ઘરે આવ્યા તેમના ઘરમાં જીવરામ ભક્તના જે માતૃશ્રી હતા માતા છે એમને વાત કરે છે કે તમારો જીવરામ પાછો નથી આવ્યો હજી? તો માતા કહે છે કે ના, એ તો ધંધો કરવા ગયો છે। તો કે એ પાછો હજી નથી આવ્યો, આટલા બધા દિવસ વીતી ગયા માટે અમને એમ ચોક્કસ લાગે છે કે જીવરામનું મૃત્યુ થયું છે, જીવરામે પોતાનું તન ત્યાગ કર્યું છે, એ ભગવાનના ધામમાં સિધાવ્યો છે। એવી જ્યાં માતાને વાત કરે છે ત્યાં માતાના હૃદયમાં ફાડ પડે છે, જેમ પૃથ્વી ફાટે તેવી રીતનું માતાને દુઃખ થઈ રહ્યું છે, છતાં પણ એમના હૃદયમાં ભગવાન પ્રત્યેની નિષ્ઠા છે, ભગવાન પ્રત્યેની હિતકર્તાપણાનો જે ભાવ છે તે અતિશય દ્રઢ વર્તે છે। માટે આવા સમાચાર જ્યાં સંબંધીઓ માતાને કહે છે ત્યાં માં એમને સાંભળે, માં એમને સામેથી સંભળાવે છે। ત્યારે બોલી એ દ્વિજની માત એવી કરશો માં કોઈ વાત, મારો મૂવો નથી જીવ રામ, તમે જાવો ઘેર કરો કામ। એવી રીતની વાત સાંભળી ત્યાં ડોશીમાં છે જીવરામની માં છે તે સંબંધીઓને કહે છે કે તમે લોકો આવી રીતની કોઈ પ્રકારે મારી સામે વાત ન કરશો, તમારે જે માનવું હોય તે માનો પણ મને આવી વાત ન કરશો, કે મારું હૃદય તો એ વાતને સ્વીકારવા માટે તૈયાર છે જ નહીં। ડોશીમાં એવું કહે છે કે મને તો ખબર જ છે, મને તો નિશ્ચય છે કે મારો જીવરામ મર્યો નથી, જોજો તમે થોડા દિવસમાં મારો જીવરામ ચોક્કસ પાછો આવશે। એવી રીતની ડોશીમાંએ સંબંધીઓને વાત કરે છે ત્યાં સંબંધીઓ મનમાં એમ વિચારે છે કે આ ડોશી પોતાના પુત્ર પ્રેમે કરીને પાગલ થઈ છે, એને કંઈક ખબર નથી પડતી કે પોતાનો પુત્ર મરી ગયો છે, છતાં પણ સ્વીકારવા તૈયાર નથી થતી। એવી રીતના વિચાર કરતાં કરતાં એ સર્વે સંબંધીઓ માતાને કહે છે, પછી સહુએ બહુ બહુ કહ્યું ડોશી તારું છે કઠણ હૈયું, પણ જાય છે દ્વિજનો ધર્મ વહુને કરાવીએ ચૂડા કર્મ। ત્યારે ડોશી થયા દલગીર ભર્યા લોચનિયા માહી નીર, ત્યારે એ સમે આવ્યા શ્યામ ડોશી નથી મૂવો જીવ રામ। ડોશીમાં જ્યાં સર્વે સંબંધીઓને વાત કરે છે કે તમારી બુદ્ધિ ફરી ગઈ છે, મારો જીવરામ મર્યો છે એ વાત જ તદ્દન ખોટી છે, એવી રીતની ડોશીમાં એ સંબંધીઓને વાત કરે છે
ત્યારે સંબંધીઓ પાછા એ ડોશીમાને સમજાવે છે કે ડોશીમા તમે વાતને સમજો, અત્યાર દિવસ સુધી જો જીવરામ પાછો નથી આવ્યો તો એ મરી ગયો છે, એ વાત ચોક્કસ છે, એ વાત નક્કી છે, એમાં કોઈ સંદેહ છે જ નહીં. તમારું કઠણ હૈયું છે, તમારું હૈયું એ વાત સ્વીકારવા તૈયાર નથી કે તમારો પુત્ર મરણને પામ્યો છે, માટે એ માટે તમારી તમે અમારી વાત સ્વીકાર નથી કરતા. એવી રીતની ડોશીને વાત કરી અને પછી એવી પણ પ્રસ્તાવના મૂકે છે કે તમે ભલે ના માનતા હોય કે તમારો પુત્ર મરી ગયો છે, પરંતુ આજે તમારા વહુ છે, જીવરામના પત્ની છે, તેમનો ચૂડાકર્મ તમારે ચોક્કસ કરાવવી જોઈએ. એ વખતે ચૂડાકર્મ એટલે જો બ્રાહ્મણ પત્ની હોય અને એનો પતિ મરણ પામે તો એ પત્નીની જે બંગડીઓ હોય, જે પોતાના સૌભાગ્યની શોભા છે, એ બંગડીઓને તોડી નાખવામાં આવતી. એને બંગડીઓ પહેરવાનો કોઈ પ્રકારનો નિયમ હતો નહીં, એ બંગડીઓ એને કાઢી નાખવી પડે. એવી રીતનો ચૂડાકર્મ કરતા એ વખતે જ્યારે પોતાનો પતિ પત્નીના મરણ પહેલાં મૃત્યુ પામે તો આ સર્વે સંબંધીઓ ડોશીમાને કહે છે કે વહુનું ચૂડાકર્મ કરાવો, તમારો જીવરામ ચોક્કસ મૃત્યુને પામ્યો જ છે, અને જો તમે ચૂડાકર્મ નહીં કરાવો તો તમારો જે બ્રાહ્મણનો ધર્મ છે ધર્મ જશે, અને ધર્મ જશે તો આખું ગામ તમને નિંદશે, આખું ગામ તમારી નિંદાની વાતો કરશે. એવી રીતના એ લોકો ડોશીને વાત કરે છે અને ડોશી એવા વચન સાંભળ્યા છે ત્યારે થોડી વાર એમના હૃદય સહેજ વિચલિત થઈ ગયું છે. એમને એમ થાય છે કે શું ખરેખર મારો જીવરામ જીવિત નહીં હોય, ખરેખર મારો જીવરામ મરી ગયો હશે, આટલા દિવસ સુધી નથી આવ્યો માટે આ લોકોની વાત સત્ય મનાય છે, આટલા દિવસ સુધી હું એની આશા બાંધીને બેઠી છું કે હમણાં મારો જીવરામ આવશે, હમણાં મારો જીવરામ આવશે, છતાં પણ નથી આવતો, માટે ડોશીને પણ થોડી વાર તો એમ થઈ ગયું કે મારો જીવરામ શું ખરેખર મરણને નથી પામ્યો ને, મરી તો નથી ગયો ને. અને એવી રીતને ડોશીમાં જ્યાં દિલગીર પડ્યો એવી રીતની એમને દુઃખ થાય છે, ત્યાં ડોશીમાની સહાય કરવા માટે સ્વયં ભગવાન પ્રગટ થાય છે. ભગવાન શ્રી હરિ ત્યાં આવે છે અને ડોશીમાની સામે ભગવાન પ્રત્યક્ષ દર્શન આપીને મહારાજ એમને કહે છે કે ડોશીમા તમે કોઈ પ્રકારની ચિંતા ના કરશો, આ સંબંધીઓ ગમે તેટલું કહે, ગમે તેટલી તમને વાતો કરે, છતાં પણ એમની વાતમાં તમે વિશ્વાસ ના રાખશો. તમારો જીવરામ છે, જીવિત છે, અને એની રક્ષા કરવા માટે હું સ્વયં ગયો હતો, માટે તમે કોઈ પ્રકારની ચિંતા ન કરશો, નિશ્ચિંત થઈને તમારું ઘરનું કામ કરો, રાત્રે શાંતિથી સૂઈ જાઓ. એવી રીતની મહારાજ એ ડોશીમાને આશ્વાસનના વચન કહે છે અને વચન કહીને મહારાજ આગળ પણ ડોશીમાને કહે છે, બોલ્યા સહુને આગે હોડ બકી કાલ બપોરે આવશે નકી, પછી ડોશીએ તેમ જ કહ્યું, આવ્યા જીવરામ સત્ય થયું. મહારાજ ડોશીમાને આગળ એવું કહે છે કે ડોશીમા તમે મારી વાતમાં વિશ્વાસ રાખો અને તમારા જે આ સર્વે સંબંધીઓ છે, ગામના જે લોકો છે, તેમની સામે જઈને તમે વાત કરો કે તમે લોકો વાત કરો છો એ સર્વે ખોટી છે, અને સાચી વાત તો એ છે કે મારો જીવરામ હજી જીવતો છે ને, તમે જોજો એ કાલે જ પાછો આવી જવાનો છે. એવી રીતની તમે શરત મૂકીને વાત કરો, ગેરંટી સાથે વાત કરો. એવી રીતની મહારાજ ડોશીમાને વચન સંભળાવે છે. અને ડોશીમા હતા તો ભગવાનના ભક્ત જ. ભગવાનના ભક્તની એ જ વિશેષતા છે કે મહારાજ એવું વચન કહે કે મોટા સત્પુરુષ એવું વચન કહે કે કોઈ પ્રકારે એને માન્ય ન આવે. કદાચ મોટા પુરુષ કે મહારાજ એવું વચન કહે કે આ મોટી બિલ્ડિંગ છે એની પરથી તમે મૂંચકો મારો, નીચે પડશો, છતાં પણ તમારા તનને આંચ પણ નહીં આવે, એવા વચન કહે, છતાં પણ જે ખરેખરો ભગવાનનો ભક્ત છે, જે ભક્તની ઉચ્ચતમ કક્ષાએ પહોંચેલો છે, એના હૃદયમાં એવો વિશ્વાસ વર્તતો હોય છે કે ગમે તેવું અમાન્ય વચન હોય છતાં પણ એને માન્ય થાય છે. એવી રીતની આ ડોશીમાની સ્થિતિ છે, માટે એને મહારાજના વચનને માન્યા છે અને ગામજનોને વાત કરી છે કે જીવરામ જોજો ચોક્કસ કાલે પાછો આવશે, તમારી સર્વેની વાત ખોટી સરશે, મારો જે વિશ્વાસ છે એને ખોટો ભગવાન કોઈ દિવસ નહીં થવા દે. એવી રીતની વિશ્વાસે સહિત ડોશીમા જ્યાં ગામના જનોને વાત કરે છે ત્યાં મહારાજના વચન તો કોઈ રીતે નિષ્ફળ જાય જ નહીં. જો મહારાજના જે મોટા પુરુષ છે એમના વચન કોઈ રીતે નિષ્ફળ ન જતા હોય, આધારાનંદ સ્વામી તો એવું લખે છે કે સત્પુરુષ કે વચન હે જો બ્રહ્માંડ ફિરે યહ ફિરે ન સો, આખી બ્રહ્માંડની ગતિ ભલે કેમ ના ફરી જાય, આકાશ પાતાળ એક કેમ ના થઈ જાય, તારા પૃથ્વી પર આવી જાય ને પૃથ્વી આકાશમાં જતી રહે એવું કેમ ના થાય, છતાં પણ મોટા પુરુષના જે બોલેલા વચન છે કોઈ દિવસ જો નથી ફરતા તો
તો એ મોટા પુરુષના જે શક્તિ પ્રદાતા છે, મોટા પુરુષને પણ ઉપાસ્ય જે છે એવા ભગવાન સ્વામિનારાયણ છે, એમના વચન તો ખોટા કેમ ફરે? માટે ભગવાનના વચનમાં વિશ્વાસ રાખીને ડોશીમાએ જ્યાં સંબંધીઓની બી વાત કરી છે, ત્યાં જીવરામ ભક્ત તો ધીરે ધીરે ચાલતા ચાલતા ઘેર આવ્યા છે. અને જીવરામને જોઈને ડોશીમા હરખાય છે, હરખાય છે એટલું જ નહીં પણ હર્ષના આંસુડા વહે છે એમના આંખોમાંથી કે મહારાજે મારા પુત્રની કેવી રક્ષા કરી, એને કેવો ઘાવ વાગ્યો છે માથામાં, છતાં પણ મહારાજે એનો પ્રાણનો ત્યાગ ન કરવા દીધો, મહારાજે આજે મારી ખરેખર લાજ રાખી છે. એવો વિચાર કરતાં કરતાં ડોશીમાના હૃદયમાં હરખ ઉભરાય છે, અને હરખ ડોશીમાના હૃદયમાં ઉભરાય છે પણ જે ગામના જન હતા તેમના મનમાં આશ્ચર્ય પણ ઉપજે છે. એ લોકો એમ વિચારે છે કે જીવરામને આટલું બધું વાગ્યું, આટલા દિવસ સુધી બહાર હતા, સમુદ્રમાં ડૂબી ગયા હોય એવા સમાચાર અમને મળ્યા હતા, છતાં પણ એ જીવિત કેવી રીતે રહ્યા? એવી રીતના વિચાર કરતાં કરતાં એમને પણ મહારાજે જે આશ્ચર્ય બતાવ્યું એને સ્વીકારીને એમને પણ મહારાજની પ્રત્યે શરણાગતિ સ્વીકારી છે. એક ભગવાનના ભક્તની ઉપર આવી રીતની પીડા આવી પડી તો ચોક્કસ એમ વિચાર થાય કે મહારાજે પોતાના ભક્ત ઉપર આવું દુઃખ આવી પડી, એવી રીતનું શા માટે એવી રીતનો સમય ઉપજાવ્યો, કે એવી રીતનું ઘટના કેમ મહારાજે કરી કે પોતાના જે પ્રિય ભક્ત છે જે એમનું ભજન કરે છે એમની પર પણ આવી પીડા આવી પડી. છતાં પણ મહારાજના કાર્ય, મોટા પુરુષના કાર્ય એ કોઈ દિવસ કડિયામાં નથી આવતા. આવી રીતે જીવરામ પર દુઃખ આવ્યું અને આવી રીતે જીવરામની કથા લખાણી, એમની જે નિષ્ઠા હતી મહારાજ પ્રત્યેની, એમની જે સમજણ હતી ખરેખર આપત્તિના સમયમાં, એ સર્વેની વાત અહીંયા લખાણી, તેના પરથી ભગવાનના જે ભક્ત છે, આપણા જેવા મુમુક્ષુ છે જે મોક્ષના માર્ગે ચાલેલા છે, એમની કેવી સમજણ હોવી જોઈએ તે આના પરથી સમજાય છે. અને એટલું જ નહીં પણ પોતાના જે સંબંધી છે, પોતાને અતિશય પ્રિય પુત્ર હોય, પોતાનો કોઈ વાલામાં વાલો પરિવારનો જન હોય, તેની પર આપત્તિ આવી પડે, તેનું કોઈ રીતે મૃત્યુ થાય, છતાં પણ જે માં છે, જે એનો સંરક્ષક છે, એની ભગવાન પ્રત્યેની કેવી નિષ્ઠા હોવી જોઈએ તે પણ અહીંયા ડોશીમાના ચરિત્ર થકી સાંભળવા મળે છે. માટે એવી રીતનો પરચો અહીંયા મહારાજે જીવરામ ભક્તને અને એમની માતાને આપ્યો છે. આગળ નિષ્કુળાનંદ સ્વામી લખે છે, એમ પરચો આપી મહારાજ, કર્યો ભક્ત બ્રાહ્મણનો કાજ, વડી વાત અનુપમયતી, સુણી લે જો સહુ શુભમતી. નિષ્કુળાનંદ સ્વામી લખે છે કે આવી રીતે જીવરામ ભક્તની મહારાજે રક્ષા કરી તે પરચો મેં વર્ણવ્યો, અને હવે આગળ બીજી શું વાત બની છે તે નિષ્કુળાનંદ સ્વામી કહે છે કે હું લખું છું, તમે સૌ સાવધાન થઈને સાંભળજો. એક સતસંગી ગોલીડું ગામ, ભજે સ્વામી નારાયણ નામ, સંત સાચા જાણે સ્વામી તણા, ગણે બીજાને કપટી ગણા. નિષ્કુળાનંદ સ્વામી લખે છે એક ગોલીડા નામનું ગામ છે, ને તે ગામમાં ભગવાન શ્રીહરિના સત્સંગીઓ રહે છે, અને તે સત્સંગીઓ મહારાજનું ભજન કરે છે ને મહારાજનું ભજન કરે છે. ત્યાં એમનો જીવન એવું થયું છે કે ભગવાન શ્રીહરિના જે સંતો છે, ભગવાન સ્વામિનારાયણના પંચવર્તમાન યુક્ત જે સંતો છે, તેમનો એમને સમાગમ કર્યો છે, અને સમાગમ કરતાં કરતાં એમની વૃત્તિ એવી રીતની થઈ ગઈ છે કે સાર અસારનો વિવેક એમના હૃદયમાં દ્રઢપણે જણાઈ આવે છે. ભગવાનનો જે ભક્ત છે એ જ્યારે સમાગમ કરે છે ત્યારે સમાગમનું ફળ એક ચોક્કસ છે કે એને સાચું શું છે ને ખોટું શું તે જણાઈ આવે. જેમ સત્સંગ કર્યા મોર, સત્સંગમાં દ્રઢ પાયો બંધાતા મોર બાર ઘણી વાર ફરતા હોઈએ, અને જે સાધુ સત્સંગીઓને જોતા હોઈએ, અને કદાચ એમનું ધર્મ આચરણ સ્વામિનારાયણ સંપ્રદાયમાં જેટલું દ્રઢપણે છે એટલું દ્રઢપણે ન હોય, છતાં પણ જો ભગવાનમાં નિષ્ઠા નથી તો એને સર્વે વાત સત્ય મનાઈ આવે છે, એને એમાં આસ્થા બંધાઈ આવે છે. પરંતુ જેમ કોઈ શ્રેષ્ઠ વસ્તુની પ્રાપ્તિ થાય, શ્રેષ્ઠ તત્વની પ્રાપ્તિ થાય, તો જે અલ્પ વસ્તુ છે એ સહેજે છૂટી જાય. તેમાં ગોલીડા ગામના જે સત્સંગીઓ છે તેમને ભગવાન શ્રીહરિના સાચા સંતોની ઓળખાણ થઈ છે, એમનું ધર્મમય જીવનના દર્શન એમને કર્યા છે,
ત્યારે જે ખોટા હતા, જે કપટી બાવા હતા એ ગામના, તેમનો કોઈ પ્રકારે એમના મનમાં ભાર નથી રહ્યો. એ કેવળ અને કેવળ મહારાજના સંતોના શુદ્ધ આચરણથી પ્રભાવિત થયા છે. અને એવી રીતના પ્રભાવે યુક્ત એ સર્વે ગામના સત્સંગીઓ છે તે ભગવાનના ભજનમય જીવન વિતાવી રહ્યા છે, ત્યારે એમની આગળ શું ઘટના ઘટે છે ને ગામમાં શું વીતે છે તે નિષ્કુળાનંદ સ્વામી આગળ વર્ણવે છે. એવું ગામ બધું ગુણવાન, સુને વાત હે તે દઈ કાન, તેમાં એક કો સંગીય ભાગી, ફસ્યો ફેલ માન શક્યો ત્યાગી, તેને લેવાયાવીયા જમરાણ, ધાયા કિંકર લઈ ધમસાણ, તિયા ભક્ત રહે ભાઈ ચાર, રાજગુરુ બ્રાહ્મણ યુદાર. નિષ્કુળાનંદ સ્વામી લખે છે કે ભગવાનની નિષ્ઠાવાન એ ગામના જન છે, એ સર્વે સત્સંગીઓ છે, અને એવો ગુણ સદગુણે યુક્ત એ ગામ છે. છતાં પણ હું એક વાત કહું છું, તે સર્વે તમે સાંભળો કે ગામ સત્સંગીઓ છે, છતાં પણ એમાં એક અભાગ્યો કુસંગી વસે છે. જેમ મગ હોય ને, મગને તમે બાફ્યા હોય છતાં પણ એવા બે ત્રણ મગ હોય કે કોઈ રીતે બફાય જ નહીં, એને તમે ખાવ તો એ તમારા દાંત તોડી નાખે એવું કઠણ તમને લાગે. માટે આ ગામ છે, સંતોના સમાગમે કરીને આખું સત્સંગી થયું છે, છતાં પણ સ્વામી લખે છે કે એવો એક અભાગ્યો કુસંગી છે. એ એવા ફેલમાં ફસાયો છે, એવા ફેલમાં ફસાયો છે, કુસંગ કરે છે ને વ્યસનમાં ફસાયો છે. અને વ્યસનને સંતો વાત કરે છે, સંતો એને ઘણી વાર કહે છે કે આ કુસંગનો તમે ત્યાગ કરો, તમારું સર્વે વ્યસન છોડી દો, છતાં પણ એને વાત માન્યમાં નથી આવતી. એ વાત માન્યમાં નથી આવતી એના પરથી ચોક્કસ એવું જણાય આવે કે જગતનો મોહ કેવો દ્રઢપણે છે, કે જોવે છે આજુબાજુમાં. બાકી ગોપાળાનંદ સ્વામી તો વાતોમાં એમ લખે છે કે જેવા પુરુષ સાથે બેસે, જેવાનો સમાગમ કરે, જેવો થવાને ઈચ્છે અને એવા પુરુષનો એ સેવન કરે તો એવો એ ચોક્કસ થઈ જાય. માટે આ કુસંગી છે, સત્સંગીઓ જ છે એની આજુબાજુમાં, બીજા કોઈ તો કુસંગીઓ તો છે નહીં. કોઈ વિષય આસક્ત જીવોની સાથે તો એ રહેતો નથી, સંતો પણ છે એની આજુબાજુમાં, છતાં પણ આ લોકનું બંધન એવું છે, આ લોકમાં મોહ એવી વસ્તુ છે કે સત્યમાં અસત્યપણાની ભ્રાંતિ કરાવી દે. અને એટલું જ નહીં પણ એને ઘણીવાર સત્વગુણ પ્રધાન વર્તતો હોય ત્યારે એને સાચી વાત શું છે એ પણ જો જણાઈ આવે, છતાં પણ એના મોહે કરીને વાત એને માન્યમાં નથી આવતી, એ આંધળા જેવો થઈ જાય છે. માટે આ કુસંગી છે, અભાગ્યો, તે પણ એવી રીતે ફેલમાં જ્યાં ફસાયો છે ત્યારે પાપમય જીવનનું ફળ જ એટલું છે કે જમદૂતો લેવા આવે. માટે જમદૂતો એને લેવા માટે આવ્યા છે. પાપમય જીવન જીવતા હોય તો થોડી વાર સુખ લાગે એને કે આ વિષય ભોગવું છું હું તો હું સુખ્યો થઈશ, છતાં પણ અંતકાળ તો એને એવો વિકરાળ હોય છે કે એ જમદૂતો એને લેવા આવે છે. અને જમદૂતોને જો જાગ્રત અવસ્થામાં જોઈને જાડા પેશાબ છૂટી જતા હોય તો અંતકાળે જ્યાં એને રૂવાડે રૂવાડે નાડીઓ તૂટે છે, અતિશય પીડા થાય છે, ત્યારે એવા જમના દર્શન કરે તો એની શું દશા થતી હશે. માટે એવી કષ્ટયુક્ત દશા કુસંગીની થઈ છે અને જમ એને લેવા આવ્યા માટે આવ્યા છે. જમ જ્યાં લેવા આવ્યા ત્યાં એક ગામમાં ભગવાનના ચાર એવા ભક્તો વસે છે, એવા બ્રાહ્મણો વસે છે કે જે ઉદાર છે, ઉદાર દિલના છે, એમના હૃદયમાં સત્સંગ દ્રઢપણે વર્તે છે. માટે એ બ્રાહ્મણો છે તેમને જમરાડાને જોયા કે જમ અમારા ગામમાં આવી રહ્યા છે, ત્યારે એમના મનમાં સહેજે વિચાર થયો. અને શું વિચાર થયો તે સ્વામી અહીંયા લખે છે. ભીમ વશ રામ રાઘવ રાણો, ચારે ભક્ત પ્રભુના પ્રમાણો, તેને દીઠો જમ દડ જ્યારે, મને વિચાર્યો મળી ચારે,
આપણે શ્રી મહારાજના છીએ, એ જીવ જમને કેમ દઈએ, પ્રભુ પ્રતાપ ઉર માધારી, ચાલો સહજાનંદજી સંભારી. એ જે ચાર ભાઈઓ છે તેમના નામ નિષ્કુળાનંદ સ્વામી લખે છે કે ભીમ, વશરામ, રાઘવ અને રાણો, એવી રીતના ચાર ભગવાનના ભક્ત છે. તે ભક્તોએ જે ચાર ભાઈઓ છે એમને જ્યારે જમને પોતાના ગામમાં આવતા જોયા, આકાશ માર્ગે કરીને જમ જે એમના ગામમાં પ્રવેશ કરવા જાય છે, ત્યારે એ ભક્તોએ એમ વિચાર્યું છે કે આ ગામ આપણું છે, આપણે સત્સંગીઓ છે આ ગામના, અને ગામમાં સ્વામિનારાયણ ભગવાનનો નિવાસ છે, માટે આ ગામમાં જમ કેવી રીતે આવી શકે, અને આ ગામમાં સર્વે સત્સંગીઓ છે તો કોને લેવા માટે આવતા હશે, માટે એ લોકોને ખરેખર ગામમાં નથી પેસવા દેવા, અને ગમે તેવું કરવું પડે છતાં પણ એ લોકોને ગામમાં આવતા રોકવા છે. જેમ કોઈ રાજાનો મહેલ હોય ને તેમાં સિપાઈ હોય, અને સિપાઈ જ્યાં જોવે કે રાજાના મહેલમાં ચોર આવી રહ્યા છે તો એ કંઈ શાંત ના ઊભો રહે, એ તો પોતાની પાસે જે ભાલા હોય, ઇત્યાદિક તલવાર હોય એને કરીને ચોરનું માથું કાપવા માટે પણ તૈયાર થાય છે. એવી રીતે આ ચાર ભક્તો છે તે એમ માને છે કે આ ગામ છે તો ભગવાન શ્રી હરિનું છે, ભગવાન સ્વામિનારાયણનું અહીંયા નિવાસ સ્થાન છે, ભગવાનનું આ મહેલ સમાન આ ગામ છે, માટે એમાં જમ સમાન ચોર પેસી જાય એ અમે કેમ સહન કરી શકીએ, એ જમનું ભલે માથું કેમ ન કાપવું પડે છતાં પણ એ લોકોને આજે અહીંયા નથી પેસવા દેવા. અને આના પરથી જણાઈ આવે કે ભગવાન શ્રીહરિની સર્વોપરિતા નિષ્કુળાનંદ સ્વામી ડાયરેક્ટ રીતે નથી લખતા, પણ ઇનડાયરેક્ટ રીતે ચોક્કસ જણાવી દે છે કે ભગવાનનું સામર્થ્ય તો એવું જ છે કે એમના થકી જમ થરથર કંપે, કે જમ એમની પાસે આવે જ નહીં, પરંતુ મહારાજના ખુમારીવાળા જે ભગવાનના ભક્તો છે, જે કેવળ સામાન્યપણે સંસારમાં જીવે છે અને ભગવાનનું ભજન કરે છે, એ લોકો પણ એવું સામર્થ્યને ભગવાનની ઈચ્છાએ કરીને પામે છે કે એમના થકી જમ બીવે છે, અને આવું સામર્થ્ય પોતાના ભક્તમાં દેખાડવું, પોતાના ભક્તને આવું ઐશ્વર્ય આપવું, એ કેવળ ને કેવળ સર્વોપરી ભગવાન સ્વામિનારાયણનું જ હોઈ શકે. માટે એવી રીતના આ ચાર ભાઈઓ જ્યાં વિચાર કરે છે ત્યાં આગળ શું બને છે તે નિષ્કુળાનંદ સ્વામી વર્ણવે છે. જ્યારે વાડીએ જમને પાછા, ત્યારે આપણે સતસંગી સાચા, એમ પરિયાણી ભાઈચાર, આવ્યા જમને આડા તે વાર, કહે પાપી પાછા વડો તમે, ગરવા ગામમાં નહીં દઈએ અમે, કહે જમ જાડવ ઘર તારો, આખા ગામનો નહીં થાય વારો. જ્યારે ભક્તો એમ એ જે ચાર ભાઈઓ છે એવો વિચાર કરે છે કે જ્યાં સુધી આ જમને પાછા ન વાળીએ ત્યાં સુધી આપણે સાચા સત્સંગી ન કહેવાઈએ, ભગવાન શ્રીહરિના સાચા સેવક ન ગણાઈએ, એવી રીતના વિચાર કરતાં કરતાં ભગવાન શ્રીહરિનો પ્રતાપ પોતાના હૃદયમાં વિચારીને એ લોકો જમ પાસે દોડતા દોડતા આવે છે, અને જમ આકાશ માર્ગે ગામમાં જ્યાં પ્રવેશ કરવા જાય છે ત્યાંથી ધરતી પર આવે એ પહેલાં તો ભાઈઓએ બૂમ પાડી છે, જમને લલકાર્યા છે, જમને એમ કીધું છે કે તમે ત્યાં જ ઊભા રહો, કોઈ પ્રકારે આ ગામમાં પ્રવેશ કરવાનો તમે લોકો પ્રયાસ ન કરશો, ત્યાં ને ત્યાં ઊભા રહો ને અમે જે વાત કહીએ છીએ તે સાંભળો. એવી રીતે જમને એ જે ચાર ભાઈઓ છે તે ક્રોધમાં આવીને વચન કહે છે, અને વચન એવી રીતના કહે છે કે આ ગામમાં તમારો કોઈ પ્રકારનો પ્રવેશ સંભવ જ નહીં, આ ગામમાં પ્રવેશ કરવાને માટે તમે લોકો સમર્થ છો જ નહીં, જ્યાં સુધી અમે ચાર આ ધરતી પર છે ત્યાં સુધી જ્યાં સુધી અમે ચાર આ ગામમાં વસીએ છીએ ત્યાં સુધી તમે અહીંયા નહીં આવી શકો, માટે જાઓ પાછા ફરી જાઓ. એવી રીતના જમને વચન કહે છે, ત્યાં જમ કંઈ ઓછા તો હોય નહીં, એ કેવા વિકરાળ, એમનું કેવું શરીર કે જોઈને ઝાડા પેશાબ છૂટી જાય, ને જો કદાચ સ્વપ્નમાં પણ જમના દર્શન થયા હોય તો એની એવી પીડા થાય કે જેવી મૃત્યુ સમયે પણ પીડા ન થતી હોય એવી પીડા થાય,
અને એવા કેવા દુષ્ટ હોય છે. નિષ્કુળાન સમયે યમદંડમાં એવું વર્ણન લખ્યું છે કે કોઈ જને જો આ લોકમાં રહીને મનુષ્ય દેહ કરીને વ્યભિચાર કર્યો હોય તો જમ એવા દુષ્ટ છે એવું એમનું હૃદય છે કે એ લોકો એક લોઢાનો થાંભલો બનાવીને થાંભલાને એવો તપાવે કે અને એવો તપાવીને જ્યારે લાલ ચોળ એ થાંભલો થઈ જાય ત્યારે જેટલી વાર એ વ્યભિચારી જીવે આ લોકમાં કોઈ સ્ત્રીને ભેટ્યો હોય તેટલી વાર એને એ થાંભલાને ભેટાવે છે. એવું એમનું હૃદય હોય છે. કોઈ પ્રકારની દયાનો અંશ પણ એમના હૃદયમાં નથી આવતો. એવા વિકરાળા જમ છે, માટે કોઈ રીતે પાછા ફરે એવા તો નથી. પાપી જીવ છે એમને લેવા માટે જ આવે છે, અને એવી વ્યવસ્થા ભગવાને જ ગોઠવી છે, માટે એ પણ ભગવાનની ઈચ્છા કરીને જ એને લેવા આવ્યા છે. છતાં પણ આ જે ચાર ભાઈઓ છે તે એવું સમજે છે કે આ સર્વે જે ગામ છે તે આપણું છે, ગામના વાસીઓ છે, તેમની રક્ષા કરવી, ભગવાનના ભક્ત જાણીને તેમની રક્ષા કરવી એ આપણું કર્તવ્ય છે. માટે એવી રીતના વચન એમને જ્યાં જમને કયા છે ત્યાં જમ પણ પોતાના મદમાં ઉન્મત્ત છે, ને એ લોકો એ જમ ભાઈઓને કહે છે કે તમે લોકો પાછા ઘરે જાઓ, તમારા ઘરનું કામ સંભાળો, તમારા ઘરે જ્યારે અમે કોઈને લેવા આવીએ ત્યારે તમે દખલઅંદાજી કરજો, પરંતુ અત્યારે તમે પાપીને લેવા આવ્યા માટે છે, લેવા માટે આવ્યા છે, માટે તમે પાછા જતા રહો ને અમને અમારું કામ કરવા દો, તમે તમારું કામ સાચવો, આખું ગામનું તમારે કામ સાચવવાની જરૂર નથી. એવી રીતના જમે એ લોકોને વચન કહ્યા છે, અને વચન કહ્યા ત્યાં જમને પાછું એ જે ચાર ભાઈઓ છે તે શું વચન સંભળાવે છે તે નિષ્કુળાનંદ સ્વામી લખે છે. કહે ભક્ત યા સર્વે સ્વામીના પ્રભુ પ્રગટ બહુ નામીના, કહે જમ એ જૂઠું સઘડું એને લીધા વિના નવ વડું. જમે જ્યાં એ ભીમ રાણો વશરામ રાઘવને એવું વચન કહ્યું છે કે તમે પોતાના ઘરનું કામ સંભાળો, આખા ગામની જિમ્મેદારી માથે લેવાની કાંઈ જરૂર નથી, એવી રીતની વાત જ્યાં ભાઈઓને કરી છે ત્યાં ભાઈઓ પ્રત્યુત્તર આપે છે કે આ ગામ તો અમારું જ છે, આ ગામના જે સર્વે સંબંધીઓ છે, સર્વે જન છે, સર્વે વાસીઓ છે તે અમારા જ સંબંધીઓ છે, ભગવાન શ્રીહરિના જ આશ્રિત છે, માટે અમારા ભાઈઓ છે, માટે આમની રક્ષા કરવી અમારું કર્તવ્ય છે. આના પરથી એક વાત ફરીથી સિદ્ધ થાય કે જે શાસ્ત્રમાં વસુધૈવ કુટુંબકમની ભાવના દર્શાવી છે કે આ ભાવના કેળવવી જ જોઈએ મનુષ્ય જીવનમાં, કે આખી જે પૃથ્વી છે ભૂમિ પર જેટલા વસતા જીવો છે એ સર્વે મારો એક પરિવાર છે, એક પરિવાર તરીકે ભાવના રાખવી જોઈએ સમગ્ર પ્રત્યે. એ ભાવના ભગવાન શ્રીહરિના જે ભક્તો છે એ કાંઈ શાસ્ત્ર વાંચનથી એમને કેળવવી પડે એવી નથી, કોઈના ઉપદેશ કરીને કેળવવી પડે એવી નથી, પરંતુ ભગવાને એવું જીવન પોતાના સત્સંગીઓ માટે સ્થાપ્યું છે કે સહેજે એનામાં આવી જાય, અને એટલે જ ભગવાન શ્રીહરિના ભક્તો એવા સદગુણિયલ હોય છે. એ એમ વિચારતા હોય કે જેમ માટીમાંથી બનેલો ઘડો છે અને એક બાજુ માટીમાંથી બનેલું રમકડું છે, તો બે વસ્તુ કંઈ અલગ તો છે નહીં, બે વસ્તુ માટીમાંથી જ બનેલા છે. એવી રીતે આ ભગવાનના જે ભક્તો હોય છે તે એમ જ સમજતા હોય છે કે આ સર્વે ભગવાનના સંબંધને પામ્યા છે, આ ભગવાનના ભક્ત છે, એમની ભગવાન પણ એ ભગવાનની ઈચ્છાએ કરીને જ આ પૃથ્વી પર અત્યારે છે, માટે એ પણ આપણા પરિવાર સમા છે. એવી રીતનો વિચાર આ ચાર ભાઈઓ કરે છે. ચાર ભાઈઓ કરતા એવો વિચાર કરતાં કરતાં જમને કહે છે કે આ સર્વે પ્રભુ પ્રગટ મહારાજ ભગવાન સ્વામિનારાયણ છે, એમના જ આશ્રિત છે. અને એવી રીતના વચન જ્યાં જમે સાંભળ્યા ત્યાંય પાછો એ જમના હૃદયમાં અગ્નિ પ્રજ્વલિત થઈ છે, ક્રોધાયમાન થયા છે, આંખો લાલ ચોળતો હતી પણ વધુ લાલ થઈ છે, વધુ લાલ થઈ ત્યાં એ લોકો જમ એવું કહે છે ચાર ભાઈઓને કે તમે જે વાત કરશો એ આખી જૂઠી છે, કોઈ રીતે તમારી વાતમાં તથ્ય નથી, આખું ગામ સત્સંગી છે તો પછી અમે અહીંયા આ પાપી જીવને લેવા માટે શા માટે આવીએ, આ પાપી જીવ છે તેને જ અમે લેવા માટે આવ્યા છે, માટે આખું ગામ સત્સંગી છે, સર્વે ભગવાન શ્રીહરિના આશ્રિત છે, તે વાત તમારી તદ્દન ખોટી છે. એવી રીતની વાત કરીને જમ પાછા આગળ બે ડગલા વધે છે. ત્યાં આગળ ભાઈઓ ફરીથી એ જમોને રોકીને શું વાત કરે છે તે નિષ્કુળાનંદ સ્વામી આગળ લખે છે, અને એની કથા આવતીકાલે સાંભળીશું. અહીંયા 31 કડી સુધીની કથા 136માં પ્રકરણની પૂર્ણ થાય છે. ઘનશ્યામ મહારાજની જય. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવીશ્વરમ ભક્તિધર્માત્મજમ વાસુદેવમ હરે માધવમ કેશવમ કામદમ કારણમ સ્વામિનારાયણમ નીલકંઠમ ભજે
घनश्याम महाराज ने जय।